हरे कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे कृष्णा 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 हरे हरे राम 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 हरे हरे कृष्णा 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 हरे हरे राम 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 हरे हरे कृष्णा। प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे राम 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 हरे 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 कृष्णा। प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण। तो આપ સૌનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુથી ચાલતા શ્રીમદ ભાગવતમના વર્ગમાં. તો નમસ્કાર પ્રભુનું ચોપાટી આપણે રોજ સવારે ભાગવતમની ચર્ચા માટે ભેગા થઈએ છીએ. તો શરૂઆત કરીએ આપણે. પ્રભુ મને પોસ્ટ આપી દેજો, શેર કરે પહેલા, તો પછી કાંઈ પાછળનું હોય તો હું જોઈ લઉં. ઓકે, થેન્ક યુ પ્રભુ. કરીએ આપણે શ્રીમદ ભાગવતમના વર્ગની એમાં ચર્ચા. પ્રભુ તમારો વોઇસ ડિસ્કનેક્ટ થાય છે. વચ્ચે કોલ આવી જાય છે પ્રભુ. એક જ મિનિટ. હે રામ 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 યસ હરે પ્રભુ, શેર હરે કરજો ને. હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે રામ રામ હરે. યસ પ્રભુ, રાધા ગોવિંદજીના દર્શન કરાવી દો. એમના ચરણ કમલના દર્શન કરીને એમના આશીર્વાદ સાથે આપણે મંગળાચરણથી શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુર્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं
गुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते सप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भेतवे श्रीमते भक्तिवेदांत स्वामी नीति नामिने नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरवृंद हरे कृष्णा हरे कृष्णा हरे कृष्ण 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 हरे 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 राम राम हरे हरे राम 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 हरे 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 हरे। ओम नमो भगवते वासुदेवाय ओम ओम नमो नमो भगवते वासुदेवाय वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय वासुदेवाय। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य नारायणं नरं चैव नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये देवीं देवीं सरस्वतीं सरस्वतीं व्यासं व्यासं ततो ततो जयमुदीरये जयमुदीरयेत्। शृण्वतां स्वकथः कृष्णः पुण्यश्रवणकीर्तनः शृण्वतां स्वकथा कृष्णः पुण्यश्रवणकीर्तनः। विजीयन्तः स्तोह्यभद्राणि विगुणोति सुरेशिता ह्रियन्तः स्तोयभद्राणि विदुनोति सुरीसताम्। नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया नष्टप्रायेष्वभद्रेषु नित्यं भागवत सेवया। भगवत्या उत्तमश्लोके भक्तिर्भवति नैष्टिकी भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठकी। તો ભગવાનની નૈષ્ઠિકી ભક્તિ પ્રાપ્ત કરવા માટે આપણે સૌ સવાર સવારમાં ભેગા થયેલા છીએ અહીંયા. તો ચર્ચામાં આગળ વધીએ. યસ કીર્તિ કુમાર પ્રભુ
જપા વોરિયર્સમાં ભાગ લેનારા ભક્તોના નામો છો. हरे कृष्णा प्रभु जी. पूर्णिमा गौरांगी माता जी, कल्पेश परमार प्रभु जी, आनंद प्रदा गोपालिनी माता जी, हिरणमयी केशवी माता जी, व्रजरानी विनीता माता जी, विमला व्रजरानी माता जी, जगन माता जयश्री माता जी, निर्मला बारोट माता जी, मोना अंधारिया माता जी, अमरीशनाथ कृष्णा प्रभु जी, नैना नडियादरा माता जी, कुलवती सुदेवी माता जी, उषाबेन माता जी, दर्शना भट्ट माता जी, कुमुद सप्तर्षि माता जी, उर्मिला माता जी, रतिलाल ठक्कर प्रभु जी, हिरल पाठक माता जी, मोहन सिंह प्रभु जी, कोमल गौर माता जी, वेलुबा वाघेला प्रभु जी, नेहल पंचाल माता जी, गौर गुरुनाथ प्रभु जी, अमरीश पटेल प्रभु जी, नैना ठक्कर माता जी, हेमलता सोरठिया माता जी, हिरल रामानुज माता जी, ललित कुमार वेद प्रभु जी, सुरेश भाई प्रभु जी, भूपत मोरवाडिया प्रभु जी, हरा प्रिया विमला माता जी, नैनेश करकर प्रभु जी, स्वाति करकर माता जी, जिगीसा पटेल माता जी, जिज्ञासा पित्रोड़ा माता जी, मीरा भट्ट माता जी, कृपाली लाडवा माता जी, दयान्विता हरिणी माता जी, मुकेश कापड़िया प्रभु जी, निकेता मोदी माता जी, गीता प्रिया व्रजरानी माता जी, जयेश डोडिया प्रभु जी, कलावती करुणा दात्री माता जी, जीवेश्वर कृष्णचंद्र प्रभु जी, जिज्ञा गुजराती माता जी, हेमांगी हरिप्रदा माता जी, स्वेनी पटेल माता जी અને કિરણ સાધુ પ્રભુજી. ટોટલ 50 હતા પ્રભુજી. અને કોઈના નામ બાકી રહી ગયા હોય તો માફ કરજો. હરે કૃષ્ણ. મારું હરે રોજ કૃષ્ણ. પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. સોનલ સોરઠિયા. હા માતાજી. ઓકે માતાજી. એટલે એકચ્યુઅલી કેવું છે, મંગળ આરતીના ટાઈમે હું આજે બી થોડું મિસ કરી ગયો તો જોવાનું, કેમ કે હું સેવા પેરેલલ ચાલુ હોય છે ને, એટલે વાંધો નહીં માતાજી. થેન્ક યુ. યાદ કરાવી દીજો. કોઈ બાકી હોય તો યાદ કરાવી દેવાનું, વાંધો નહીં. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી તમારી સેવા માટે અને બધા ભક્તોનો પણ કે જે સવારે નામ પ્રભુની સેવામાં જોડાય છે, બધાનો આભાર. તો આજે શરૂઆત કરીએ આપણે આજના શ્લોકની. 2.7.22 બરાબર. આમાં જેમ ફોટોમાં દેખાઈ રહ્યું છે કે પરશુરામ ભગવાન એમની ચર્ચા કરવા જઈ રહ્યા છે આપણે આજે. તો શ્લોકાપઠન કરીશું અને થોડાક ઓકવર્ડ તો ના કહેવાય, પણ થોડાક પરીક્ષા કરે એવા શબ્દો છે જે જોડણી સાથે સાથે છે કે બ્રહ્મ જુગૃજીત પંથ અને નીચે ઉદ્વંત્ય સાવવકી નિકંઠ, એટલે જેની જોડે બુક્સ હોય એ જોડે રાખજો. તો પણ આપણે બોલવાનો ટ્રાય કરીએ. આને પણ 2 ટ્યુનમાં ગવાય છે, પણ જે આપણી કન્વેન્શનલ ટ્યુન છે એમાં ગાવાનો ટ્રાય કરીશું. તો શરૂ કરીએ. ક્ષત્રમ ક્ષયાય વિધિનોપભૃતમ મહાત્મા બ્રહ્મ દુગૃજિત પથમ નરકાર્તિલિપ્સુ. ક્ષત્રમ ક્ષકરાય વિઘ્નોપવૃત્તમ મહાત્મા બ્રહ્મજુદૃભુતમ નરકાર્તિલિપ્સુ. ધન્ત્ય સાવનિકટક મુગ્રવીર્ય ત્રિસપ્તકુત્વ ઉરુધાર પરસ્વધેન. ક્ષત્રમ ક્ષયાય વિધિનોપભૃતમ મહાત્મા બ્રહ્મદ્રુગૃજિત પથમ નરકાર્તિલિપ્સુ. ક્ષત્રમ ક્ષયાય વિઘ્નોપવૃત્તમ મહાત્મા બ્રહ્મજુગૃજિત પથમ નરકાર્તિલિપ્સુ. ઉદ્ધન્ત્ય સાવનિકટકમુગ્રવીર્ય ત્રિસપ્તકૃત્વ ઉરુધાર પરસ્વધેન. ઉદ્યાંજ સાવનિકંટકમુગ્રવીર્ય ત્રિસપ્તકૃત્વરુધાર પરચ્છદેન. ક્ષત્રમ ક્ષયાય વિધિનોપભૃતમ મહાત્મા બ્રહ્મદ્રુગુજિત પથમ નરકાર્તિલિપ્સુ.
क्षत्रं क्षयाय विधिनोपवृतं महात्मा ब्रह्माजुगृजीत पथं नरकार्तिलीप्सु उद्धन्त्य सावनिकटकमुग्रवीर्य त्रिसप्तकृत्व उरुधार परस्वधेन उद्यञ्च सावनिकमुग्रवीर्य स्त्रीः सप्तकृद्वार परश्चदेन क्षत्रं क्षयाय विधिनोपभृतं महात्मा ब्रह्मदृगुजितपथं नरकार्तिलीप्सु क्षत्रं क्षयाय विधिनोपवृतं महात्मा ब्रह्माजुगृहीतपथं नरकार्तिलीप्सु उद्यन्तसावनिकण्टकमुग्रवीर्य स्त्रीसप्तकृत्व उरुधार परस्वधेन उद्यञ्च सावनिकण्टकमुग्रवीर्य श्रीसप्तकृद्वरुदारपरश्चदेन क्षत्रं क्षयाय विधिनोपभृतं महात्मा ब्रह्मदृगोजितपथं नरकार्तिलीप्सु क्षत्रं क्षयाय विधिनोपवृतं महात्मा ब्रह्माजुगृहीतपथं नरकार्तिलीप्सु उद्धन्त्य सावनिकण्टकमुग्रवीर्य स्त्रीः सप्तकृतव उरुधार परस्वधेन उद्यञ्च सावनिकण्टकमुग्रवीर्य कृत्व उरुधार परश्चदेन क्षत्रं क्षयाय विधिनोपभृतं द्रगुजितपथं नरकार्तिलीप्सु क्षत्रं क्षयाय विधिनोपवृतं महात्मा ब्रह्मजुगृहीतपथं नरकार्तिलीप्सु उद्वत्य साभवनिकटकमुग्रवीर्य सप्तकृद्वार परस्वधेन उद्यञ्च सावनिकण्टकमुग्रवीर्य स्त्रीः सप्तकृद्वार परश्चदेन क्षत्रं विधिनोपभृतं महात्मा ब्रह्मदृगुजितपथं नरकार्तिलीप्सु क्षत्रं क्षयाय विधिनोपभृतं महात्मा ब्रह्मदृगुजितपथं नरकार्तिलीप्सु નેટવર્ક નથી કે શું? બોલી જઈએ બીજું પદ સાથે. ઉદ્યંત્ય સાવનિકકંઠમુગ્રવીર્ય त्रिसप्तकृत्व उरुधार परस्वधेन उद्वन्त्य सावनिककण्टकमुग्रवीर्य त्रिसप्तकृत्व उरुधार परश्चदेन क्षत्रं क्षयाय विधिनोपभृतं महात्मा ब्रह्मजुगुजितपथं नरकार्तिलीप्सु
संशयाय विधिनोपभूतं महात्मा ब्रह्मदृगोचितपथं नरकार्तिलिप्सु उद्यन्त्य सावनिकण्टकमुग्रवीर्य स्त्रीः सप्तकृत्व उरुधार परशदेन उद्यन्त्य सावनिकण्टकमुग्रवीर्य सप्तकृत्वोरुगारपरस्तेन क्षत्रं क्षयाय विधिनोपभृतं महात्मा ब्रह्मदृगोचितपथं नरकार्तिलिप्सु क्षत्रं क्षयाय ब्रह्मदृगोचितपथं नरकार्तिलिप्सु उत्तन्त्य सावनिकण्टकमोग्रवीर्य स्त्रीः सप्तकृत्व उरुधार परस्वधेन उद्यन्त्य सावनिकण्टकमुग्रवीर्य सप्तकृत्वोरुधार परस्वधेन क्षत्रं क्षयाय विधिनोपभूतं महात्मा ब्रह्मदृगुञ्जितपन्थं नरकार्तिलिप्सु क्षत्रं क्षयाय विधिनोपभूतं महात्मा ब्रह्मदृगोचितपथं नरकार्तिलिप्सु औद्वतान्त्य सावनिकण्टकमृगवीर्य स्त्रीसप्तकोत्व उरुधार परस्वधेन उद्यन्त्य सावनिकण्टकमुग्रवीर्य सप्तकृत्वोरुधार परस्वधेन क्षत्रं क्षयाय विधिनोपभृतं महात्मा ब्रह्मदृगुजितपथं नरकार्तिलिप्सु क्षत्रं क्षयाय विधिनोपभृतं ब्रह्मदृगोचितपथं नरकार्तिलिप्सु उद्वन्त्य सावनिकण्टकमुग्रवीर्य स्त्रीसप्तकृत्व उरुधार परश्चदेन क्षत्रं क्षयाय विधिनोपभृतं महात्मा ब्रह्मदृगोर्जितपथं नरकार्तिलिप्सु क्षत्रं क्षयाय ब्रह्मदृगोचितपथं नरकार्तिलिप्सु उद्यन्त्य सावनिकण्टकमुग्रवीर्य स्त्रीः सप्तकृत्व उरुधार परस्वधेन उद्वन्त्य सावनिकण्टकमुग्रवीर्य क्षत्रं क्षयाय विधिनोपभृतं महात्मा ब्रह्मदृगुचितपथं नरकार्तिलिप्सु
उद्यन्त साववनिककण्टकमुग्रवीर्य स्त्रीसप्तकृत्व उरुदार परश्वदेन उद्यन्त्यसाववनिककण्टकमुग्रवीर्य सप्तकृत्व उरुदार परश्वदेन क्षत्रं क्षयाय विधिनोपवृतं महात्मा ब्रह्मदृगोपचितपथं नरकार्तिलीप्सु क्षत्रं क्षयाय विधिनोपवृत्तं महात्मा ब्रह्मदृग्जितपथं नरकातिलेषु उद्वन्त्यसाववनिकटकमृगवीर्य स्त्रीः सप्तकृत्व उरुधार परश्वधेन क्षत्रक्षयाय विधिनोपभृतं महात्मा ब्रह्मदृगृचितपथं नरकार्तिलिप्सु क्षत्रं क्षयाय विधिनोपवृतं महात्मा ब्रह्मदृगुचितपथं नरकार्तिलिप्सु उद्वन्त्यसाववनिकटकमुग्रवीर्य स्त्रीसप्तकृत्व उरुधार परश्वधेन क्षत्रं क्षयाय विधिनोपवृतं महात्मा ब्रह्मदृगुजितपथं नरकार्तिलीप्सु क्षत्रं क्षयाय विधिनोपभृतं महात्मा ब्रह्मदृगुचितपथं नरकार्तिलिप्सु उद्वन्त्यसाववनिकण्टकमुग्रवीर्य स्त्रीः सप्तकृत्व उरुदार परस्वधेन ब्रह्मदृगृचितपथं नरकार्तिलिप्सु मुग्रवीर्य स्त्रीः सप्तकृत्व उरुधार परस्वगेन क्षत्रक्षयाय विधिनोपतुतं महात्मा ब्रह्मदृगुजितपथं नरकार्तिलीप्सु उदन्त्यसावनिकष्टकमुग्रवीर्य स्त्रियः सप्तकृत्य उरुदार परस्वधेन
सत्रं क्षयाय विधिनोपभृतं महात्मा ब्रह्मदृगूजितपथं नरकार्दिलीप्सु ऊर्यन्त्यसाववनिकण्टकमुग्रवीर्य स्त्रियः सप्तकृतव उरुधार परश्वधेन क्षत्रं शयाय विधिनोपभृतं महात्मा ब्रह्मादृगुजजितपथं नरकार्तिलिप्सु ऊर्ध्वन्त्यसाववननिकण्टकमृगवीर्य स्त्रीसप्तकृत्व ऊर्धार पार्श्वगेन सत्रं क्षयाय विधिनोपभृतं महात्मा ब्रह्मदृगुजितपथं नरकार्तिलीप्सु ऊदन्त्यसावमणिकण्टकमुग्रवीर्य स्त्रियसा कृत्वा उरुधार परश्वदेन ઓકે એનીવન નહીં તો આપણે શબ્દાર્થ તરફ આગળ જઈએ. સર પ્રભુજી હું બોલાવું. યસ યસ માતાજી પ્લીઝ. क्षत्रं क्षयाय विधिनोपभृतं महात्मा ब्रह्मदृगुज्जितपथं नरकार्तिलेप्सु उद्यन्तसाववनिकष्टकमुग्रवीर्य स्त्री सप्तकृत्व उरुधार परश्वदेन થેન્ક યુ એવરીવન ફોર પાર્ટિસિપેટિંગ. એકચ્યુઅલી વારંવાર ગાઈએ ને તો આપણો જે ટ્યુન ને પણ વેરીફાઈ થાય, બધાએ એક્સપિરિયન્સ કર્યું છે. અમરીશ પ્રભુ શબ્દાર્થ શેર કરજો. પહેલા બીજા વખતમાં થોડા શબ્દાર્થમાં આમ તેમ થાય પણ પછી બહુ સરસ રીતે ટ્યુન સેટ થઈ જાય આપણી. હરે કૃષ્ણ અમરીશ પ્રભુ. હું સ્ટાર્ટ શેર કરવાનો ટ્રાય કરું છું, કદાચ વર્કઆઉટ થઈ જાય તો.
ઓકે, થેન્ક યુ પ્રભુ. શેર કરો. તો હું થોડું કપાઈએ. ઓકે, બેટર છે. જોઈએ શબ્દાર્થ આપણે. ક્ષત્રમ, ક્ષત્રિયોનો. ક્ષયાય, ક્ષય કરવા ખાતર. વિધિના દૈવ વડે. ઉપભૃતમ, પ્રમાણમાં વધેલું. મહાત્મા, મહાન ઋષિ પરશુરામના રૂપે ભગવાન. બ્રહ્મ દુઃખ, બ્રહ્મનું અંતિમ સત્ય. ઉજ્જિત પથમ, પરમ સત્યનો માર્ગ જેમણે છોડી દીધો છે તેઓ. નરક આરતી લીપ્સુ, જેઓને નરક ના દુઃખોની ઈચ્છા છે તેઓ. ઉદ્વંતી, ઉખેડેલા, ઉખેડ્યા. અસૌ, તે બધાને. અવનિ કંટકમ, દુનિયાના કાંટા. ઉગ્ર વીર્ય, પ્રચંડ પરાક્રમી. ત્રિહિ સપ્ત, 3 વખત 7 વાર, એટલે કે 21 વખત. કૃત્વઃ, કરી. ઉરુદાર, તીક્ષ્ણ ધાર વાળા. પરમેશ વધેન, મહાપરશુ વડે. અનુવાદ જોઈએ. અનુવાદ શિવ પ્રભુપાદ દ્વારા. શિવ પ્રભુપાદ જેમને ક્ષત્રિયો તરીકે ઓળખવામાં આવે છે તે શાસનકર્તાઓ નરકનું દુઃખ ભોગવવાની ઈચ્છાથી જ્યારે પરમ સત્યના સત્ય પથથી અવળે માર્ગે ગયા હતા ત્યારે ભગવાને તેમના પરશુરામ અવતારમાં ધરતી પરના કાંટા જેવા જણાતા આ અનિશ્ચય રાજાનો ઉચ્છેદ કર્યો હતો. આમ તેમણે તીક્ષ્ણ ધારવાળા મહાપરશુથી 21 વાર ક્ષત્રિયોનો સંહાર કર્યો હતો. એ ભાવાર્થ માટે કોનો લીસ્ટ છે? યસ પરેશ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. ભાવાર્થ બાય હિસ દિવાન શ્રી શીલા પ્રભુપાદ. શ્રી શીલા પ્રભુપાદ નો જય હો. ક્ષત્રિયો અથવા બ્રહ્માંડના કોઈ પણ ભાગમાંના આ ગ્રહના કે અન્ય કોઈ ગ્રહના રાજ્યકર્તાઓ સર્વશક્તિમાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના પ્રતિનિધિઓ છે અને પ્રજાને ભગવત પ્રાપ્તિના માર્ગે દોરી જવા માટે તેમનું અસ્તિત્વ છે. શાસન પદ્ધતિના પ્રકાર રાજાશાહી અથવા લોકશાહી, અલ્પતમતશાહી કે સરમુખતાશાહી અથવા આપખુદશાહી ધ્યાનમાં લીધા વગર દરેક રાજ્ય અને તેના શાસનકર્તાઓની મુખ્ય જવાબદારી નાગરિકોને ઈશ્વર પ્રાપ્તિના માર્ગે દોરવણી આપવાની છે. બધા જ મનુષ્યો માટે આ જરૂરી છે અને પિતાની, ગુરુની અને છેવટે રાજ્યની એ ફરજ છે કે નાગરિકોને આ ધ્યેય તરફ દોરી જવાની જવાબદારી તેઓ ઉપાડી લે. ભૌતિક અસ્તિત્વની સમગ્ર સૃષ્ટિ આ હેતુ માટે જ છે, જેથી જે જીવાત્માઓ પરમ પિતાની ઈચ્છા વિરુદ્ધ અવજ્ઞા કરીને ભૌતિક પ્રકૃતિ વડે બદ્ધ થયા છે એવા પતિત આત્માઓને એક તક મળી શકે. ભૌતિક પ્રકૃતિની શક્તિ
ધીરે ધીરે મનુષ્યને સતત દુઃખ અને યાતના ભર્યા નરક જેવી સ્થિતિ તરફ દોરી જાય છે. બદ્ધ જીવના નિયત નિયમો અને નિયામક સિદ્ધાંતોની વિરુદ્ધ જેઓ આચરણ કરે છે તેમને બ્રહ્મુજ જીત પથા એટલે કે પરમ સત્યના માર્ગથી વિરુદ્ધ ચાલનારા કહે છે અને તેઓ સજા પામવાને પાત્ર બને છે. દુનિયાની આવી પરિસ્થિતિ પુરુષોત્તમ ભગવાનના અવતાર ભગવાન પરશુરામ પ્રગટ થયા હતા અને બધા જ દુષ્ટ રાજાઓનો 21 વાર નાશ કર્યો હતો. એ વખતે ઘણા ક્ષત્રિય રાજ્યો ભારતમાંથી નાસી જઈને દુનિયાના બીજા ભાગોમાં જતા રહેલા. મહાભારતના અધિકૃત પ્રમાણ અનુસાર ઇજિપ્તના રાજાઓ શરૂઆતમાં મૂળભૂત રીતે પરશુરામના સજાના કાર્યક્રમને કારણે ભારતમાંથી ભાગી જઈને ત્યાં વસ્યા હતા. રાજાઓ અથવા શાસકો જ્યારે જ્યારે નિરીશ્વરવાદી બને છે અને ઈશ્વરવિહીન સભ્યતાની યોજના કરે છે ત્યારે ત્યારે તે જ પ્રમાણે સર્વ પરિસ્થિતિઓમાં તેમને સજા થાય છે. આ જ સર્વશક્તિમાન ભગવાનનો આદેશ છે. હરે કૃષ્ણ પ્રભુ શિલા પ્રભુપાદની જય હો. કૃષ્ણ પ્રભુજી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः. कृष्णपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामी निति नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे શિલા પ્રભુપાદની જય. તો બહુ સરસ પરપટ આપ્યો છે અહીંયા. આપણે જોતા આવ્યા છે કે કેવા અધ્યાયનું નામ છે વિશિષ્ટ કાર્યો માટે નિર્ધારિત અવતાર. તો એક વેલનોન અવતાર છે. બધા ઘણા ભક્તોએ આના વિશે કથા સાંભળી હશે કે ક્યાંક કશે ને કશે વાંચનમાં પણ આવે એવું હશે કે આમના વિશે વધારે ઇન્ટ્રોડક્શનની જરૂર નથી. બરાબર. પરશુરામ એવા ભગવાનના છઠ્ઠા અવતાર. બરાબર ને. તો એમનું એક ફેમિલી ટ્રી જોવા જોઈએ બેઝિકલી. તો આપણે જોવા જઈએ તો એક ગાધી રાજા હતા. એટલે ગાધી રાજાની પુત્રી સત્યવતી. બરાબર. એ સત્યવતી ના સાથે એક રુચિક મુનિ હતા. રુચિક મુનિએ ગાધી રાજાને રિક્વેસ્ટ કરી કે સત્યવતીજી જોડે મારે વિવાહ કરવા છે. બરાબર. તો રુચિક મુનિએ કુળના બ્રાહ્મણ હતા, મતલબ જેવી રીતે જોઈએ આપણે તો. અને ગાધી રાજા ઓબ્વિયસ છે રાજા હતા, તો એ ક્ષત્રિય કુળના હતા. બરાબર. તો ગાધી રાજાએ કેવું કે થોડુંક મર્યાદા રહીને એમને ડાયરેક્ટ મોડા પર ના પાડતા એમને કીધું કે થોડી કન્ડિશન મૂકી કે હું તમને કરાવી દઉં મારી પુત્રીના લગ્ન, પણ એના માટે તમારે એવા 1000 ઘોડા લાવી આપો મને કે ચાંદની સમાન શ્વેત હોય અને એનો એક કાન કાળો હોય, ડાબો કે જમણો કોઈ પણ. બરાબર. બંને કાન નહીં. તો થોડુંક ડિફિકલ્ટ કન્ડિશન મૂકી આવી રીતે કે આવું મળે નહીં તો ઓટોમેટિકલી ના પાડી દે એમ કરીને. બરાબર. તો પહેલાના જે બ્રાહ્મણ હતા એ બધા સિદ્ધ બ્રાહ્મણ હતા. તો રુચિક મુનિએ અરેન્જ કર્યા એવા ઘોડા 1000 અને ગાધી રાજાને સુપ્રત કર્યા. તો જેવી રીતે વચનબદ્ધ હતા, એવા વચનનું પણ એટલું મહત્વ હોતું હતું પહેલાના જમાનામાં. તો વચન જે આપેલું હતું તે પ્રમાણે સત્યવતીના વિવાહ કરાવ્યા રુચિક મુનિ જોડે. બરાબર. અને વિવાહ થયા પછી જયારે રુચિક મુનિ અને સત્યવતી સાથે રહેતા હતા તો પુત્ર પ્રાપ્તિનો જયારે વારો આવ્યો ને ત્યારે રુચિક મુનિએ એકચ્યુઅલી એમના પત્ની અને એમના સાસુ એટલે ગાધી રાજાના પત્ની. બરાબર. એ બંને માટે ખીર કહો કે એ રીતે જે અભિમંત્રિત હોય એવી 2 પાત્રમાં બંને માટે અલગ અલગ ખીર અભિમંત્રિત કરી અને સ્નાન કરવા ગયા હતા. તો એ વખતે જે સત્યવતીની માતા હતા એમને મતલબ એવું ઇન્ટરનલી થયું કે સત્યવતી એમની પત્ની છે, મતલબ એમની જે રુચિક મુનિની, તો એમના માટે સારું કઈ અભિમંત્રિત કરીને મતલબ સારો પુત્ર થાય એવી રીતે રુચિક મુનિએ અભિમંત્રિત કર્યું હશે. તો એમની પુત્રીને રિક્વેસ્ટ કરી અને બંને જે પાત્ર હતા જે ખીરના એ ઇન્ટરચેન્જ કર્યા અને
એ જે રહેવાના હતા એમને પ્રસાદ રૂપે લઈ લીધા. બરાબર. તો રુચિક મુનિએ શું કર્યું હતું કે જે પોતાના પત્ની માટે એટલે સત્યવતી માટે જે પાત્ર હતું એમાં બ્રાહ્મણનો પુત્ર જન્મ થાય એવા લક્ષણવાળું એવી રીતે અભિમંત્રિત કર્યું હતું, જ્યારે ગાદી રાજાની પત્ની માટે ક્ષત્રિય પુત્ર ઉત્પન્ન થાય એ રીતે પરાક્રમી ક્ષત્રિય ઉત્પન્ન થાય એ રીતે અભિમંત્રિત કર્યું હતું. પણ હવે તો થઈ ગયું ઇન્ટરચેન્જ. તો હવે શું કરવાનું? તો પછી વાત કરી સત્યવતીજીએ રુચિક મુનિને કે આવી રીતે વાત થઈ હતી, તો હવે શું કરી શકે? આનો કાંઈ ઉપાય ખરો? તો રુચિક મુનિએ ઉપાય રૂપે એમને એવું કીધું કે અભિમંત્રિત થઈ ગયું છે એટલે તો ડેફિનેટલી જેવી રીતે થયું છે એ રીતે જ થશે, પણ એમાં એટલું કરી શકાય કે તારા પુત્રના બદલે તારો પૌત્ર ક્ષત્રિય તરીકે જન્મશે. બરાબર. તો એ રીતે વાત થઈ અને એ બંનેનો રુચિક મુનિ અને સત્યવતીના પુત્ર તરીકે જમદગ્નિ મુનિ ઋષિ જે આપણે જાણીએ છીએ એ અવતર્યા. અને જમદગ્નિ ઋષિ આગળ જઈને રેણુકા જોડે એ અગેન ક્ષત્રિય ની ઘરમાંથી કુળમાંથી આવતા હતા. બરાબર. એમની સાથે વિવાહ કર્યા અને એ જમદગ્નિ અને રેણુકાના પુત્ર તરીકે પરશુરામજી અવતર્યા. અને પરશુરામની જે સ્ટોરી છે એ કેવી રીતે પૃથ્વીને 21 વખત નક્ષત્રી કરી એ બધા આપણે જાણીએ છીએ. બરાબર. તો આ એક બેઝિક ફેમિલી હતું કે જે સ્ટોરી ટાઈપમાં બધાને ખ્યાલ હોવો જોઈએ. તો એક એ હતું. અને પછી આપણે બેક ટુ શ્લોક જઈએ. તો શ્લોકમાં પ્રભુપાદજીએ કેવું સરસ ભાવાર્થમાં અને જે ટીકા આપેલી છે અમુક એમની, એમાં બહુ સરસ રીતે ડીપમાં એક વખત જાતે સમજવાનો ટ્રાય કરીએ તો ના સમજાય એવી રીતે જોઈએ આપણે ટ્રાય કરીએ કેવી રીતે. તો ક્ષત્રમ એટલે ક્ષત્રિયો એટલે ક્ષયાય વિધિના ઉપવૃતમ એટલે ક્ષય કરવા માટે અને દૈવ વડે અને પ્રમાણમાં વધે છે. પ્રમાણમાં વધે છે એટલે એકચ્યુઅલી ઉપવૃતમના પણ બે મિનિંગ છે, બે અલગ અલગ પર્સપેક્ટિવ થી જોવામાં આવે છે. આગળ આપણે ચર્ચા કરીએ કેવી રીતે. તો ક્ષયાય વિધિનો ના જેવો જ સેમ એક શ્લોકો છે. ક્ષય એટલે નાશ કરવાનો, ક્ષય કરવાનો. બરાબર. ભગવદ્ ગીતામાં આપણે જોતા હોઈએ છીએ કે 16મા અધ્યાયમાં જે દેવીને આસુરી ગુણોની ચર્ચા કરતા હોઈએ ને એમાં જોતા હોઈએ કે 16.9માં એતામ દ્રષ્ટિ વસ્તવ્ય નષ્ટાત્મનો અપ્યબુદ્ધ્ય, અને એમાં લાસ્ટ જે પદ આવે છે એમાં આવે છે કે પ્રભવંત્યુ કર્માણ ક્ષયાય જગતો અહિતા, એટલે ક્ષયાય જગતો અહિતા કે જગતનું જે અહિત કરે એમનો ક્ષય કરવા માટે ભગવાન કરે છે. અને આવી બુદ્ધિ આસુરી કહેવાય છે. એકચ્યુઅલી એ વખતે એમનો મર્મ એવો હોય છે. બરાબર. તો જે અહિત કરે એમનો ક્ષય નિશ્ચિત છે. બરાબર. તો અહીંયા જે પણ રાજાઓની વાત થઈ રહી છે એ એમને શું એવું અહિત કર્યું હતું તો ભગવાન પરશુરામને એમનો ક્ષય કરવો પડે. બરાબર. પરમેશ્વરેન મહાપરશુ વડે જે પરશુરામની જે મેઇન વેપન કહેવાય પરશુ, એના વડે એમને નક્ષત્રી કરી હતી પૃથ્વીને. બરાબર. તો આમાં બતાવે છે કે કેવી રીતે જે પૃથ્વીમાં કહેવાય ને કે અહિત કરે એને સજા મળે એ ડેફિનેટ વસ્તુ છે. બરાબર. આપણે પણ આજુબાજુમાં જોઈએ કે ગુંડાગર્દી વધેલી હોય, ચોરી છે, આતંકવાદી પ્રવૃત્તિઓ છે, તો એ બધાએ આ બધાથી વિચારવું જોઈએ. કેમ કે એ ક્ષય જે છે ક્ષય એ ભગવાન ડેફિનેટલી ભગવાન કાળ સ્વરૂપે આવશે અને એ બધાનો ક્ષય થશે. કેમ કે તમે જોવા જાવ તો ગમે તેટલું કરો, સાયન્સ આગળ વધે તો પણ મરવાનો રેટ આપણે આગળ પણ એક વખત વાત કરી રહ્યા ને કે પૃથ્વીમાં મરવાનો રેટ કેટલો છે? કોઈને ખ્યાલ છે? આઈડિયા છે? કોઈ આખો કોઈને ખબર છે? 70%, 80%, 50% મરવાનો રેટ શું છે મનુષ્યનો? એનીવન? 100%. 100%. યસ માતાજી, હરિબોલ. 100%. 100%. જે પૃથ્વી પર જન્મ લેશે એને 100% મરવું જ પડશે. બરાબર. તો આ રેટ જે છે તો આમાં બધા વૈજ્ઞાનિકો જે માયા અભ્યત જ્ઞાના કહેવાય છે એમાં એટમ બોમ્બ બનાવે છે અને એ બધું બનાવે છે. તો એમાં એ જે મરવાનો રેટ છે એને વધારે છે એકચ્યુઅલી. બરાબર. એમાં આડકતરી રીતે આપણને લાગે કે એમને બનાવેલું છે, પણ
એમાં જે આપણો ટેક્સ જે જાય છે, આપણે માની લો કે આપણે અહીંયા ગૃહસ્થ હોઈએ, આપણે દેશને ટેક્સ આપીએ, બરાબર, એ ટેક્સ આપીએ, ટેક્સના પૈસા પણ એના સંશોધનમાં, એના પરીક્ષણમાં, એ બધામાં લાગતા હોઈએ. તો જાણે અજાણે આપણે પણ એ જે ડેથ રેટ જે છે ઉધારવાના, એના હિસ્સા બનીએ છીએ. તો આ જે બધું અહિત થાય છે જગતનું, તો એના માટે સહી કરવા માટે ભગવાન આવશે એવું કહે છે, બરાબર. તો કેવી રીતે આપણે એનાથી બચવું જોઈએ, કેવી રીતે આપણે ભક્તિ માર્ગમાં આગળ વધવું જોઈએ, અને જે પણ આપણા જે જાણે અજાણે થયેલા જે વિકર્મો છે એને ધોવા જોઈએ, બરાબર. ભક્તિવતાનું જયારે બીજ આપણું વિકસશે, ને ભક્તિવતા જયારે વિકસશે ત્યારે જ આ બધા પાપમાંથી આપણે મુક્તિ મળશે, બરાબર. તો ઉપભૃતમ જે આપણે આગળ વાત કરી કે ઉપભૃતમના બે અર્થ લીધા છે, કે પ્રમાણમાં વધેવું, કે કેવી રીતે વધી જાય, અને બીજું એક અર્થ એક ટીકામાં એવું છે કે ચડાવે એવું, કે ભેટ રૂપમાં આપે એવું, બરાબર. એ જોઈએ કેવી રીતે છે કે એ વખતે જયારે ભગવાન પરશુરામે જયારે સંહાર કર્યો હતો, એ વખતે જે મેઇન બધાના શિરોમણી હતા એ રાજા હતા સહસ્ત્રબાહુ, જે કાર્તિવીર્ય અર્જુન કહેવાય છે. આપણા અર્જુનજી નહીં, પણ એ અલગ છે. તો એમને કોનો આશીર્વાદ હતો, કોઈને ખ્યાલ છે? એ સ્ટોરી વાંચીએ તો ખ્યાલ હશે. કાર્તિવીર્ય રાજાને કોનો આશીર્વાદ હતો ને શક્તિશાળી બન્યા હતા? ઓકે, દત્તાત્રેય ભગવાન. દત્તાત્રેય ભગવાનનો એમને આશીર્વાદ હતો, જે ભગવાનના જ એક રૂપ છે. એમનો આશીર્વાદ હતો, અને એના આશીર્વાદથી એ એટલા બધા શક્તિશાળી બન્યા. અને પછી એ બ્રાહ્મણોનું જે કહેવાય ને, કે બ્રાહ્મણોનું જે કીધેલું હોય વિધાનો, બ્રાહ્મણોના વિધાનો પહેલા કેવું હતું, રાજા પણ ચાલે ને, આખો રાજાનો રૂલ રાજા કરે, પણ સલાહ કોની દેવાય, કે બ્રાહ્મણની, બરાબર. તો બ્રાહ્મણોના જે સલાહથી એ વિપરીત દિશામાં જઈને જે શાસન કર્યું હતું એમને, એ વખતે એમને પછી પરશુરામજીએ જન્મ લઈને એમનો અવતર થયું, અને પછી એમને નાશ કર્યો, જે ક્ષયા કહેવાય ને. તો જે આગળ ઉપભૃતમ જે જોયો આપણે, એના બે અર્થ કેવી રીતે, કે પ્રમાણમાં વધેલા, એટલે જે એમના જે પાપો હતા એ ધીરે ધીરે વધ્યા, એટલે અને એવા રાજાઓ પણ એકલું જોઈને રાજા કેવું કે જે પણ રાજા કરે એને ઇવન આપણે ફેમિલીમાં પણ જોઈએ છે કે આપણે કોઈ મેઇન ફેમિલી મેમ્બર જે હોય, કે દાદા કે પપ્પા જે ફોલો કરતા હોય, એને છોકરા, એમના પૌત્રો એ ફોલો કરવાનો ટ્રાય કરે છે, બરાબર, જોઈ જોઈને શીખે છે. તો એવી રીતે રાજા, કોઈ લીડર આપણે આજુબાજુમાં પણ જોઈએ કે જે કરે એને બધા ફોલો કરવાનો ટ્રાય કરે છે, બરાબર. તો એ રીતે એમને આ પ્રમાણ વધ્યું હતું, જે અહિતનું જે પ્રમાણ હતું એ, બરાબર. તો આ એક મિનિંગ થઈ ગયો કે ઉપભૃતમનો. અને બીજો મિનિંગ એ છે કે ભેટ ચડાવવામાં, કે આ જયારે આ અહિત વધી ગયું હતું, તો આ રાજાને બધા મૃત્યુને ચડાવવાના હતા, મૃત્યુને ભેટ આપવાની હતી. ભગવાન કહે છે ને કે હું નાશ કરવા આવું છું, સંહાર કરવા આવું છું. તો એ રીતે એમનો સંહાર કરવાનો હતો. તો આ ઉપભૃતમ બે રીતે એમની ટર્મિનોલોજી હતી કે કેવી રીતે થાય. અને વિધિના વિધાનમાં લખ્યું હતું ને કે સમર્પિત કરવાનું, એ પણ એક પોઈન્ટ ઓફ વ્યૂ છે. કે એક મિનિટ, તો જે ઉપભૃતમ સેકન્ડ મિનિંગ જે છે ને, કે વિધિના વિધાનમાં લખ્યું હતું કે બધાનું જે આગળ જોયું આપણે, કે ડેથ નો રેશિયો 100% છે, તો એ પૂરું કરવાનું હોય છે. જયારે ડેથ થાય ત્યારે ભગવાન એમના વિવાહમાં ભાગ લઈને એ કમ્પ્લીટ કરવા આવે છે. તો એ થઈ ગયું. અને ઉજ્જિત પથમ નો મિનિંગ શું થાય, કે જેમને સત્યનો માર્ગ છોડી દીધો છે, બરાબર, જે પરમ સત્યનો જે માર્ગ છે, એટલે અલ્ટિમેટલી એ જ વસ્તુ થઈ કે બ્રાહ્મણોએ જે પણ તમને કીધું છે કે શું કરવું, ડૂઝ એન્ડ ડોન્ટ, એને આપણે ફોલો ના કરીએ, એટલે વી આર ડાયવર્ટેડ ફ્રોમ ધેટ પાથ, બરાબર. તો ઉજ્જિત પથમ એટલે સત્યનો માર્ગ છોડનાર, એટલે બ્રાહ્મણોને હેરાન કર્યા ને જે કાર્તિવીર્ય અર્જુને, અને પોતે જાતે પાપનો ઘડો ભર્યો, બરાબર. ઇવન આપણે પણ આજુબાજુમાં જોતા હોઈએ કે ખબર છે કે આ ના કરવું જોઈએ, ધીસ ઇઝ રોંગ, સ્ટીલ વી આર ફોલોઈંગ ધેટ પ્રેક્ટિસ, બરાબર. તો પણ આપણે એ પ્રેક્ટિસ કરતા હોઈએ છીએ, પણ આપણે ખબર છે કે આ ખરાબ વસ્તુ છે, તો પણ આપણે કરતા હોઈએ છીએ. તો આ વસ્તુ છે ઉજ્જિત પથમ, કે ખબર છે રસ્તો કયો છે સારો, તો પણ આપણે ડાયવર્ટેડ રસ્તામાં જઈએ છીએ. તો એમનાથી આપણે બચવું જોઈએ. ઇવન આપણે જગાઈ મદાઈની વાર્તા પણ જોઈએ, તો
જગાએ બધાએ શું કરતા હતા, એમને બધા ગ્રંથ વાંચેલા હતા, એમને શાસ્ત્રો વાંચેલા હતા, અને શાસ્ત્રો વાંચીને શું કરતા હતા કે આમાં આ કીધું છે તો આનાથી ઉલટું કરીએ, કાંઈ રહી ના જવું કે આજે તો મારે કે ઘર બાળવાનું રહી ગયું છે તો હું ઘર બાળી આવું, આજે તો મારે હેરાન કરવાનું, હરણને હેરાન કરવાનું રહી ગયું છે તો એને અર્ધ મરો કરીને હું હેરાન કરું, બરાબર. તો મતલબ જે પણ શાસ્ત્રથી કીધું છે એનું વિપરીત, જે વિકર્મની આપણે ડેફિનેશન જોતા હોઈએ બેસિકલી તો એ કરતા હતા, બરાબર, કે કોઈ પણ પાક છૂટી ના જાય. તો આ બધા કેવા માણસો થાય કે જો કે જગાઈ મુદાઈનો તો ભગવાને બહુ સરસ રીતે ઉદ્ધાર પણ કર્યો હતો, દેટ વોઝ ધ પાર્ટ ઓફ લીલા, બરાબર. પણ જે આજુબાજુમાં જોઈએ હોય છે, ઇવન આપણે પોતાનો પણ ઘણી વખત અનુભવ થતો હોય કે પોતાની સેલ્ફ રેટ્રોસ્પેક્શન કરીએ ત્યારે ખબર પડે કે ખબર હોવા છતાં આપણે ખોટા રસ્તે જઈએ છીએ. તો એનું શું કહેવાય, નરકારથી વિપસું. નરકારથી વિપસું એટલે જે નરકની દુઃખની ઈચ્છા રાખે છે, બરાબર. કોઈ કહેતા હોય ને કે આ ભાઈને તો મરવાનો શોખ છે, એમ કોઈ ગાડી વધારે ચલાવતો હોય તો શોખ છે એટલે નરકારથી વિપસું, એટલે કે આને વહેલું પતી જવું છે, એમના નરકના દુઃખોની ઈચ્છા રાખનાર, એને એ રીતે આપણે ગણી શકીએ, બરાબર. તો કેવું હોય કે એને કેવી એનોલોજીથી સમજી શકીએ કે માની લો કે આપણે કોઈ ગાડી લઈને હિલ સ્ટેશન પર કે પહાડવાળા રસ્તે જતા હોઈએ, બરાબર. રસ્તો સેમ જે પતલો ઝિગઝેગ પેટર્નમાં છે, બાજુમાં ખાઈ છે, તો આપણે રસ્તાને ફોલો કરવો પડે, પકડી રાખવો પડે, તો જ આપણે ગંતવ્ય સ્થાન પર પહોંચી શકીએ. માની લો કે બાજુમાં ખાઈ છે તો એમાં પડવું હોય તો શું કરવું પડે, આપણે સ્ટેરિંગ વાળીને એમ કરીએ રાઈટ કે એની વોટ એવર, એ બાજુ જઈએ તો ખાડામાં પડાય, બરાબર, ખાઈમાં પડાય. તો એ ખાઈમાં પડવાની ઈચ્છા એને નરકારથી વિપસું કહેવાય. અને જે મેઇન રસ્તો જે હતો આ જે આપણો ઝિગઝેગ વાળો, એને છોડીને સ્ટેરિંગ આમ આપણે ડાયવર્ટ કર્યું, એને ઉજ્જિત પથમ એ રીતે આપણે ગણી શકીએ, બરાબર. કે પથમાંથી આપણે ઉજ્જિત થયા, કે પથમાંથી આપણે ભટકી ગયા. તો આગળ જોઈએ તો એવી રીતે આપણે જે પણ રસ્તા છે, ડૂઝ એન્ડ ડોન્ટ્સ છે, આપણે ફોલો કરવા જોઈએ. આચાર્યની પરંપરામાં જોડાઈને એમના જે પણ આદેશ હોય એને ફોલો કરવા જોઈએ. તો આપણું જે પથ જે છે વી સ્ટીક ટુ ઇટ, બરાબર, એને પકડીને આપણે ચાલી શકીએ આપણું. તો આગળ જોઈએ તો આગળ શું કીધું છે કે અવનિ કંટકમ, અવનિ એટલે બધાને ખબર છે કે અવનિ એટલે ધરતી, કંટકમ એટલે કાંટા. તો ધરતીના કાંટા એટલે ધરતી જોવા જઈએ તો આપણે ભગવાન વિષ્ણુની પત્ની ગણાય છે, બરાબર. અને પત્નીના પગમાં કાંટા લાગ્યા હોય તો ભગવાન તો ડેફિનેટલી કાઢવાના જ છે. તો આ ધરતીના ઉપર જે ક્ષત્રિયો હતા, અહિત કરનારા ક્ષત્રિયો, એ કાંટા રૂપમાં એનોલોજી સાથે સરખાવે છે. અને એના માટે ભગવાન પરશુરામ બનીને પરમેશ્વર છે ને મહાપરશુ વડે એમને કેવી રીતે શું વર્ડ યુઝ કર્યો છે કે ઉદ્વંતી ઉખેડ્યા, કે એનાથી પરશુ વડે ઉદ્વંતી ઉખેડ્યા, એનાથી ઉખેડીને બહાર કાઢ્યા, એમનો ક્ષય એમનો નાશ કર્યો, બરાબર. તો આના પરથી આપણે સમજવું જોઈએ કે આજુબાજુમાં જે ગુંડા મવાલી જે ગુનો કરે એને કોર્ટ સજા કરે, બરાબર. ડેફિનેટ વસ્તુ છે કે આપણે આજુબાજુમાં જોતા હોઈએ છીએ કે કાંઈ પણ સજા કરી, ગુનો કર્યો તો કોર્ટ એને સજા કરે. પણ માની લો કે સરકાર પોતે જ ગુનો કરે તો એને સજા આપવા વાળું કોણ? તો આપણે ભૂલી ના જવું જોઈએ કે એની ઉપર પણ પરમેશ્વર છે, ભગવાનને ભૂલી ના જવા જોઈએ. ભગવાનની જે ભાવના ભૂલી જઈએ એટલે બધું જ આમથી તેમ થઈ જાય, મેદાન મેદાન થઈ જાય, બરાબર. તો ઇવન આપણે જોતા હોય ને આજુબાજુમાં કે સરકારમાં અત્યારે તો શું ચાલી રહ્યું ખ્યાલ નથી મને, પણ ગૌ હત્યાના બિલ માની લો કે, તો ગૌ હત્યાનું બિલ એક મતલબ ના થવી જોઈએ એના માટેનું બિલ પાસ થતું હોય તો ઘણા બધા એવા હોય કે સો કોલ્ડ જે કહેવાય ને કે અસુર, શિંગડા વગરના દાંત વગરના અસુર, તો એ લોકો એમનો વિરોધ કરે, બરાબર. તો આ લોકોના માટે એ સમજવું જોઈએ કે જે મતલબ તમે ઇવન જો તમે રૂલિંગ પાર્ટીમાં હોય ને તમે એવો સપોર્ટ કરતા હોય કે ગૌ હત્યા થવી જોઈએ, તો આ સેમ વસ્તુ છે કે મતલબ ભલે તમે સરકાર હોય, ભલે તમે કંટ્રોલ તમારી પર હોય, પણ તમારી ઉપર પણ કોઈ કંટ્રોલ કરવા વાળું છે જે ઓલમાઇટી છે, બરાબર. તો એ ડેફિનેટલી વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. અને એની સાથે જ આપણે જે આપણે કહેવાય છે ને કે વસુંધૈવ કુટુંબકમ, એની ભાવના વિકસાવવી જોઈએ કે બધાને સાથે લઈને.
કે પ્રભુપાદ કહેતા હતા યુવાનના 20 વર્ષ થયા ને એ વખતે કહેતા હતા કે 20 વર્ષ થઈ ગયા તો પણ બધા જે કન્ટ્રી છે મતલબ ફોર્માલિટી માટે ભેગા થાય છે પણ એમના મન જે છે એ કદી એક નથી થઈ શકતા, બધાની સમદ્રષ્ટિ કદી કેળવાતી નથી. કેમ કે ભગવાનનો અસ્વીકાર કરતા નથી. ભગવાનનો સ્વીકાર ના કરે, ભગવાનનો અસ્વીકાર કરે તો પછી જે વસુદેવ કુટુંબકમની જે એ ભાવના ના આવે અને લાગે જ નહીં કે ઉપર મારા ભગવાન છે તો પોતે આપણે જે અહિત કાર્યો એ કરવાના જ છે. બરાબર, તો આપણે ડેફિનેટલી મતલબ પાકા પાયે માની લેવું જોઈએ કે સર્વ કોઈ પણ સરકાર હોય મોટી કે વર્લ્ડનો કોઈ પણ રૂલિંગ વર્લ્ડ હોય તો એમના બધાની ઉપર એક છે એ છે ઓલમાઇટી. ઇવન ખાલી વર્લ્ડ નહીં, આપણે તો આપણી ક્લેરિટી બહુ સારી છે કે આખા જે જગત છે યુનિવર્સમાં પણ ઘણા બધા મલ્ટિપલ યુનિવર્સ છે, એ બધાના ઉપર એક જે છે ભગવાન કૃષ્ણ, આપણે એમની સેવા કરવી જોઈએ અને એ રીતે એકોર્ડિંગલી આપણે એક્ટ કરવું જોઈએ કે આપણાથી અહિત ના થાય. જેવી રીતે આપણે જોયું આજે કે જેવી રીતે ક્ષત્રિયોએ કર્યું હતું એમ. બરાબર, તો એ રીતે આપણી જે એક વખત મળેલો મહામૂલો જે દેહ છે અને મનુષ્ય જન્મ છે એને સારી રીતે આપણે ઇન્વેસ્ટ કરીને મૂળભૂત પ્રાપ્તિ પ્રાપ્ત થઈ શકે. અહીંયા આપણે એન્ડ કરીશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય, સુધા પ્રભુપાદ કી જય, ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય, સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. થેન્ક યુ ફોર લિસનિંગ. લિંક મોકલો ને લેવલ 2 ની. હરે કૃષ્ણ પ્રભુજી. લેવલ 2 ની લિંક માતાજી ગ્રુપમાં મોકલેલી જ છે. તો પણ તમારી જોડે કોઈ એડમિન નો નંબર હોય તો તમે એમને મેસેજ કરો, કાં તો મારો નંબર તો મને મેસેજ કરો, હું તમને લિંક અપાવી દઉં. આરતી માતાજી નો કે કોઈનો બી જે પણ એડમિન નો નંબર હોય ને એમને મેસેજ કરો, તમને પ્રોવાઈડ કરાવી દે. હે ને? ઓકે, થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. અમરીશ પ્રભુ કોઈ છે સુદામા સેવામાં? ના પ્રભુજી, કોઈ નથી. ઓકે, તો આપણે અહીંયા કન્ક્લુડ કરીએ અને લેવલ 2 ના જે એક્સપ્રેસ ક્લાસ ચાલુ થયા છે તો એમાં આપણે ભાગ લઈને આપણે આપણું એસોસિએશન એને સ્ટ્રોંગ રાખીએ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી.